धनतेरस पहला सोना भाव 80,000 ने पार। सोना तोला भाव 80,350 रूपया, जयरे चांदी भाव 1,00,000 रूपया ने पार थयो। दिवाड़ी धनतेरसे मुहूर्त सोनू खरीदव हवे सपनू बन्यू। ट्राफिक नियमों बाबते न्यूज 18 रियालिटी चेक, अमदावादीए खुलेआम उड़ाव्या ट्राफिक नियमों धजाग्रा। हेलमेट फरजियात होवा छता वाहन चालको हेलमेट वगर वाहनों हंकारता जोवा मळ्या। ट्राफिक नियमन अंगे हाईकोर्टना जाहिरनामा बाद न्यूज 18 टीमे कर्यु रियालिटी चेक। हाईकोर्टना स्टाफ मेंबर्स हेलमेट वगर परिसर में प्रवेश करता जोवा मळ्या। हेलमेट पहेरवामां हजु पण नागरिको दाखवी रह्या छे बेदरकारी। गांधीनगर सचिवालय में प्रवेशता कर्मचारी आज थी हेलमेट फरजियात। हेलमेट विना आता ने गेट पर ज मेमो अपायो। सचिवालय गेट नंबर 1 और 4 पर हेलमेट माटे नी खास ट्राफिक ड्राइव हाथ धराई। राजकोट में ट्राफिक नियमों उल्लंघन करता कर्मचारी सामे तवाई। कोर्पोरेशन कर्मचारी और अधिकारी हेलमेट अंगे चेकिंग, हेलमेट न पहरेला कर्मचारी सामे कार्यवाही। सूरत में धोधमार वरसाद थी ठेर ठेर जड़बंबाकार। अनेक विस्तारों में रस्ता पर नदियों वहती थी हो दृश्यों। मोटा वराछा विस्तार में पानी भराता वाहन चालकों परेशान, अनेक वाहनों रस्ता वच्चे बंद। सूरत जिला में वरसादी माहौल, बारडोली ग्राम्य विस्तार में वरसाद। महुआ मांडवी पलसाणा तालुका में वादळछाया वातावरण बाद धीमी धारे वरस्यो वरसाद। सूरत में वीजड़ी कड़ाका भड़ाका साथ वरस्यो वरसाद। वरसादी झापटा थी रस्ता पाणी पाणी थया। वरसाद वरसता राहदारी भींजाया। सूरत अठवा लाइन्स अड़ाजण रांदेर उधना वराछा में जाम्यो वरसाद। अमरोली छापराभाठा वरियाव कतार गाम सहित विस्तारों में वरसाद। अमदावाद में कमोसमी वरसाद ने आखा शहर ने घमरोड़ी नाख्यु। कड़ाका भड़ाका ने तेज पवन साथ वरसाद वरसता अनेक विस्तारों में पानी भराया। एसजी हाईवे थलतेज भोपल वसरापुर पालड़ी सोला सहित विस्तारों में पानी भराता वाहन चालकों ने हालाकी। अमदावाद में वहली सवार थी गाजवीज साथ वरसाद। एसजी हाईवे गोता सोला मकरबा सहित विस्तारों में वरस्यो वरसाद। अमदावाद में वहली सवार थी मेघ मंडाण सोला साइंस सिटी गोता भाडज थलतेज में वरसाद। वीजड़ी कड़ाका भड़ाका साथ वरस्यो वरसाद। थोड़ा वरसाद में अमदावाद थयु पाणी पाणी। अनेक विस्तारों में पाणी भराया। सिंधु भवन रोड पर शॉपिंग फेस्टिवल पासे पाणी भराई गया। शॉपिंग फेस्टिवल में पाणी अने कादवनु साम्राज्य छवाता ग्राहकों अने वेपारी परेशान। वलसाड जिला में छेल्ला 10 दिवस थी सतत वरसाद। वापी सहित आसपासना विस्तारों में पड़ो कमोसमी वरसाद। सतत वरसाद थी वधी लोकोनी परेशानी। खेती पाकों ने पण व्यापक नुकसानी भीती। अमदावाद में वरसाद विराम लीधा बाद पण रस्ता जलमग्न। शहरना हेलमेट 4 रस्ता मेमनगर अने विजय 4 रस्ता पर भरायेला छे वरसादी पाणी। रस्ता जलमग्न थता वाहन चालकों ने थई रही छे हालाकी। उपरवास में वरसाद वरसता फरी भावनगर नो शेत्रुंजी डेम ओवरफ्लो थयो। डेम ना 15 दरवाजा 1.5 फूट सुधी खोलाया। डेम माथी छोड़ाता नीचाणवाड़ा विस्तारों में एलर्ट अपायो। अमरेली नो वडिया डेम छेल्ला 5 दिवस में 3जी वखत ओवरफ्लो थयो। डेम में पाणी नी बम्पर आवक थता फरीवार छलकायो। डेम ना 3 दरवाजा 1-1 फूट खोलाता वडिया चारणिया समझियाड़ा सहित नीचाणवाड़ा गामों ने एलर्ट अपायो। अमरेली में आसो में अषाढ़ी माहौल जामता नदी नाड़ा छलकाया। खांभानी नानुड़ी नदी में आव्यु पूर। पीपड़वा गीदरड़ी उमरिया लासा भाणिया सहित गामों में धोधमार वरसाद ने लीधे नानुड़ी नदी 2 कांठे वहती थी तो नानुड़ी चेकडेम पण ओवरफ्लो थयो। राजकोट में वरसाद की धमाकेदार बेटिंग। लोधिका तालुकाना कांगसियाड़ी गामे सतत वरसाद थी न्यारी नदी में पूर की स्थिति। न्यारी नदी 2 कांठे वहती थता कांठा विस्तार लोगों ने सचेत रहेवा सूचना। राजकोट में मेघराजा की तोफानी बेटिंग। ग्राम्य विस्तार में धोधमार वरसाद ने पगले स्थानिक नदियों में पूर की स्थिति। कांगसियाड़ी वागुदड़ बालसर लोधिका में वरसाद। नदियों में घोड़ापूर आता खेडूतोनी चिंता वधी। राजकोट उपलेटा में वरस्यो वरसाद। समझियाड़ा काथरोटा तेलंगणा कुढ़ेच सहित ग्राम्य पंथक में वरसाद। धोधमार वरसाद थी तेलंगणा गामना फोकड़ा में नदी की जेम पाणी वहता थया। खेडूतोना पाकनो सोंथ वळ्यो। राजकोट में शहर और ग्राम्य में वरसाद वरस्यो। साफर वेरावड़ इंडस्ट्रीयल एरिया राजकोट गोंडल हाईवे पर वरसाद। पड़धरी लोधिका सहित विस्तारों में वरसादी माहौल जामता खेडूतों में चिंता मोजू फरी वळ्यु। गिरनार पर्वत पर मेघाए करी सवारी। वरसाद ने पगले गिरनार पर नयनरम्य दृश्यों सर्जाया। आसो में अषाढ़ी माहौल जामता गिरनार अद्भुत नजारो कैमरा में कैद।
જૂનાગઢમાં ભારે વરસાદ થયો। ગિરનાર જંગલમાં ધોધમાર વરસાદ વરસતા નદી અને વોકડામાં પાણી વહેતા થતા પ્રકૃતિ ખીલી ઉઠી। નયનરમ્ય વિડિયો ગિરનારના જટાશંકર પાસેનો હોવાનું અનુમાન। જૂનાગઢમાં ગીર પંથકના ખેતરો પાણીમાં ગરકાવ। બામણાસા અને બાલાગામના ખેતરોમાં ઓઝત નદીના પાણી ફરી વળતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ। પાક પણ પાણીમાં તરબોળ થતા ધરતીપુત્રોને રોવાનો વારો આવ્યો। મધ્યપ્રદેશના સિહોરમાં વરસાદે વેરો વિનાશ। કમોસમી વરસાદથી પૂર આવતા ખેડૂતોની મહેનત પાણીમાં તણાઈ। 5 એકર જમીનમાં વાવેલો મકાઈનો પાક પૂરના ધસમસતા પ્રવાહમાં તણાતા ખેડૂતો ચારણીની મદદથી બચાવતા નજરે પડ્યા। વિડીયો થયો વાયરલ। જામનગરના કાલાવડના ગામોમાં માવઠાએ વેર્યો વિનાશ। જીવાપર ગામમાં ખેડૂતોની મગફળી પાણીના વહેણમાં તણાઈ। સ્થાનિક નદીઓમાં પૂર આવતા ખેડૂતોના પાકનો સોથ વળ્યો। પાણીના વહેણમાં મગફળીના પાથરા તણાયા। ખેડૂતોએ વિડીયોથી વ્યથા ઠાલી। જૂનાગઢના ઝાંઝરડા ગામે દિવાળી પહેલા ખેડૂતોના પાકની હોળી। કમોસમી વરસાદે મગફળી કપાસ સોયાબીન સહિતના પાકને નુકસાન પહોંચાડ્યું। તૈયાર પાક સહિત પશુઓનો ચારો પણ વરસાદી પાણીમાં તણાયો। ખેડૂતોએ વળતરની કરી માંગ। રાજકોટમાં કમોસમી વરસાદે વેર્યો વિનાશ। ચોમાસાની વિદાય બાદ પણ વરસાદ વરસતા ખેડૂતોના પાક ધોવાયા। ખેતીમાં નુકસાન થતા ખેડૂતોની દિવાળી બગડી। રાજકોટના ઉપલેટામાં કમોસમી વરસાદ। ઉપલેટાના તિલંગણા મોટી પાનેલી કોલકીમાં કમોસમી વરસાદ થયો હતો। રબારિકા ખારચિયા સમઢિયાળા ડુમિયાણીમાં વરસાદ। સેવંતરા કેરાડા મોજીરા સહિતના ગામોમાં ભારે નુકસાન। રાજકોટમાં પડધરી તાલુકાના ખેડૂતોની કમોસમી વરસાદે દિવાળી બગાડી। ન્યારા ખંભાળા સહિતના ગામોમાં વરસાદ ખાબક્યો। મગફળી તુવેર કપાસ સહિતના પાકને નુકસાન થતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો। ગીર સોમનાથના વેરાવળમાં કમોસમી વરસાદે ધરતીપુત્રોને રડાવ્યા। નાવદરા કોડીદરા ભેરાળા સુનારિયા ઇન્દ્રોઈ પંડવા ઈશ્વરિયા મંડોર સહિતના ગામોમાં ભારે નુકસાન। મગફળી સોયાબીન સહિતના પાકને ભારે નુકસાન થતા ખેડૂતોએ વળતરની કરી માંગ। ગીર સોમનાથના વેરાવળમાં વરસાદને પગલે તારાજી માલ ભેરાળા નાવદરા કોડીદરા મંડોર સહિતના ગામોમાં ભારે વરસાદથી ખેતરો પાણીમાં તરબોળ થયા। પાક પાણીમાં ગરકાવ થતા ખેડૂતોની હાલત કફોડી। અમરેલીમાં માવઠાના મારથી તાતનો હાલ બેહાલ। માંગવાફર ગામમાં પાકને નુકસાન થતા ખેડૂતો પાયમાલીની કગાર પર। મગફળી સહિતના પાકનો સોથ વળી જતા ખેડૂતોને દિવાળીમાં હોળી કરવાનો વારો આવ્યો। અમરેલીમાં પણ મુશળધાર વરસાદ। બાબાપુર વાંકિયા તરવડા ગાવડકા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો। માવઠાથી મગફળી અને કપાસના પાકનો સોથ વળ્યો। વલસાડમાં કમોસમી વરસાદે વેરો વિનાશ। ડાંગરનો ઉભો પાક પડી જતા ખેડૂતોને નુકસાન। ધારાસભ્ય અને સાંસદે રજૂઆત કરતા 16 ટીમોએ સર્વેની કામગીરી હાથ ધરી। રિપોર્ટ તૈયાર થયા બાદ વળતર અંગે નિર્ણય લેવાશે। વલસાડ જિલ્લામાં માવઠાએ ખેડૂતોને રડાવ્યા। ડાંગર સહિતના ઉભા પાકને વ્યાપક નુકસાન। વરસાદથી જિલ્લામાં અનેક વિસ્તારોમાં ડાંગરનો પાક જમીનદોસ્ત। ખેતીવાડી વિભાગ દ્વારા પાક નુકસાનીનો સર્વે શરૂ કરાયો। હાલમાં 16 ટીમો દ્વારા કરવામાં આવી રહ્યો છે સર્વે। સર્વે પૂરો થયા પછી પાકને થયેલ નુકસાની અંગે સહાય ચૂકવાશે। રાજ્યમાં 2 દિવસ મેઘો કરશે સવારી। આજે હળવાથી મધ્યમ વરસાદની છે આગાહી। દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં થઈ શકે વરસાદ। વડોદરા છોટાઉદેપુર નર્મદા ભરૂચ અને સુરતમાં વરસાદની આગાહી। 30-40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે। રાજકોટ પોરબંદર જૂનાગઢ અમરેલી ભાવનગરમાં વરસાદની છે આગાહી। નવસારી વલસાડ તાપી અને દમણમાં પણ થઈ શકે વરસાદ। દેશ પર તોડાયો મોટા વાવાઝોડાનો ખતરો। બંગાળની ખાડીમાં સર્જાઈ શકે વાવાઝોડું। 3 દિવસમાં વર્ષનું 3જું વાવાઝોડું સર્જાવાની સંભાવના। દાના વાવાઝોડું ઓડિશા પશ્ચિમ બંગાળના કિનારે ટકરાવાની શક્યતા। વરસાદ બાદ હવે ચક્રવાતની અસરનો ખતરો। હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન, 22-26 ઓક્ટોબરમાં બંગાળ ઉપસાગરમાં ચક્રવાત બનશે। ઉત્તર ગુજરાત પૂર્વ ગુજરાતમાં થશે વરસાદ। પશ્ચિમ બંગાળ ઓડિશામાં પૂર આવવાની શક્યતા। નવેમ્બરમાં બંગાળના ઉપસાગરમાં પ્રચંડ વાવાઝોડું આવવાની શક્યતા। વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને વાવાઝોડાની અસરને લઈ ગુજરાતમાં પણ અસર વર્તાય તેવી શક્યતા। નવેમ્બરમાં કમોસમી વરસાદના 2-3 રાઉન્ડ આવે તેવી શક્યતા। અમદાવાદના ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટમાં બોમ્બ હોવાની ધમકી મળી। 6 વિમાનમાં 12 લોકો બોમ્બ સાથે મુસાફરી કરતા હોવાની ટ્વીટ કરીને ધમકી અપાઈ હતી। તપાસમાં કંઈ પણ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ ન મળ્યાની ખાતરી કરાઈ। અજાણ્યા વ્યક્તિ સામે ફરિયાદ। આજે બનાસકાંઠાની વાવ બેઠક પર કોંગ્રેસ પણ કરશે ઉમેદવારોની પસંદગી। લોક નિકેતન શાળામાં હાથ ધરાશે કોંગ્રેસની સેન્સ પ્રક્રિયા। એઆઈસીસી સેક્રેટરી સુભાષસિંહ યાદવ પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર સહિતના નેતાઓની હાજરીમાં હોદ્દેદારોની કરાશે પસંદગી। બનાસકાંઠાની વાવ બેઠક પર
ચૂંટણી પહેલા જ રસાકસીનો ખેલ. એઆઈસીસીના સેક્રેટરી સહિતના પદાધિકારીઓના નિરીક્ષણમાં થશે ઉમેદવારોની પસંદગી. પૂર્વ એમએલએ ગુલાબસિંહ રાજપૂત, ઠાકરસિંહ ડબારી, કેપી ગઢવી, આરડી જોશીનું નામ ચર્ચામાં. વડોદરામાં ધારાસભ્ય કેવ રોકડિયાએ કોંગ્રેસના અગ્રણી સામે કર્યો બદનક્ષીનો દાવો. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ કહ્યું પોતે ખોટું કર્યું હોય તે છુપાવવા આવા દાવા કરે. પૂર્વ મેયર કેવ રોકડિયાએ કૌભાંડ આચર્યાનો કરાયો આક્ષેપ. ઇકો સેન્સિટિવ ઝોનના નિર્ણયથી સાંસદ રાજેશ ચુડાસમા પણ નારાજ હોય તેવું અનુમાન. ઇકો ઝોનના વિરોધમાં યોજાયેલા સંમેલનમાં સાંસદ રાજેશ ચુડાસમાએ આપી હાજરી. કહ્યું હું ખેડૂતોની સાથે છું. કિસાન સંઘના અધ્યક્ષ સ્થાને તલાલા મેંગો માર્કેટમાં યોજાયું હતું સંમેલન. ગીર સોમનાથના ધાવા ગામમાં ઇકો ઝોનના વિરોધ અર્થે યોજાઈ બેઠક. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ સ્થાનિક ખેડૂતોને સંબોધ્યા. ઇકો ઝોન ન લાવવા આપના નેતાએ કર્યું આહવાન. ગીર સોમનાથના તાલાલા માર્કેટ યાર્ડમાં ઇકો ઝોનના વિરોધમાં સંમેલન યોજાશે. મોટી સંખ્યામાં જનપ્રતિનિધિઓ, સરપંચો સહિતના આગેવાનો રહેશે હાજર. સિંહો નથી એવા વિસ્તારોને ઇકો ઝોનમાં સમાવ્યાનો ખેડૂતોનો દાવો. સુરેન્દ્રનગરના થાનગઢ તાલુકામાં સગીરા પર સામૂહિક દુષ્કર્મ કેસમાં વધુ 4 આરોપીની ધરપકડ. 8 આરોપી પૈકી અત્યાર સુધી 5ની ધરપકડ. 3 નરાધમો હજુ પોલીસ પકડથી દૂર. 18 ઓક્ટોબરે 8 આરોપી સામે નોંધાઈ હતી સામૂહિક દુષ્કર્મની ફરિયાદ. પાટણના સાંતલપુરના મઢુત્રામાં દારૂબંધી પર સ્થાનિકોએ કર્યા આરોપ. દારૂબંધી માત્ર કાગળ પર હોવાનો આક્ષેપ. ગામમાં દેશી દારૂનો વેપલો બંધ કરવા ગ્રામજનોની માંગ. સાંતલપુર તાલુકા પોલીસ મથકે લેખિતમાં રજૂઆત કરાઈ. પોલીસ કાર્યવાહી નહીં કરે તો જનતા રીડ કરવાની ગ્રામજનોની ચીમકી. ભુજના માધાપર પોલીસ સ્ટેશનમાં 2 વ્યક્તિ વચ્ચે બબાલ. પોલીસ મથકમાં આક્ષેપબાજી કરતા બોલાચાલી. અંગત કારણસર એક જ સમાજના 2 વ્યક્તિ વચ્ચે બબાલ થઈ હોવાનું અનુમાન. સુરતના વેલંજા વિસ્તારમાંથી ઝડપાયું એમડી ડ્રગ્સ. સુરત શહેર અને ગ્રામ્ય પોલીસે સંયુક્ત ઓપરેશન હેઠળ 2 કિલો એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું. ડ્રગ્સ સાથે 3 લોકો દબોચાયા. પોલીસે કાર્યવાહી હાથ ધરી. ભરૂચના અંકલેશ્વર જીઆઈડીસીમાંથી ફરી ડ્રગ્સ ઝડપાયું. 100 કિલો ડ્રગ્સ બની શકે તેટલો કેમિકલનો જથ્થો જપ્ત. 1 સપ્તાહ પહેલા આવકારમાંથી 5,000 કરોડનું કોકેઇન ઝડપાયું હતું. સુરતમાંથી ઝડપાયેલ 2 કિલો એમડી ડ્રગ્સના તપાસનો રેલો અંકલેશ્વર પહોંચ્યો. ભરૂચમાંથી ડ્રગ્સ પકડાવવા અંગે ગૃહરાજ્યમંત્રીએ સુરત પોલીસની કામગીરીના વખાણ કર્યા. હરસંઘવીએ કહ્યું રાત દિવસ એક કરાઈ અને ક્યારે એટલી મોટી સફળતા મળતી હોય છે. ગુજરાત પોલીસ ડ્રગ્સ સામે અભિયાન નહીં પરંતુ એક જંગ લડી રહી છે. નકલી પોલીસથી રહેજો સાવધાન. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે નકલી પીએસઆઈની કરી ધરપકડ. વાપીમાં નકલી પીએસઆઈએ જ્વેલર્સ પાસેથી પૈસા પડાવ્યા. ચોરીની ચેન ખરીદી હોવાનું કહી જ્વેલર્સને આપી હતી ધમકી. અભિષેક પટેલની કરાઈ ધરપકડ. હાર્ટ એટેકથી મોરબીમાં વધુ એક મોત. 46 વર્ષીય શિક્ષકને આવ્યો હાર્ટ એટેક. તબિયત નાદુરસ્ત હોવાના કારણે ઘરે સૂતા હતા એ દરમિયાન ઊંઘમાં જ હાર્ટ એટેક આવતા થયું મોત. રાજકોટમાં મોટાવડાની સરકારી શાળાના ધોરણ 11ના વિદ્યાર્થીએ કરેલ આપઘાતનો મામલો. આપઘાત માટે મજબૂર કરનાર 3 શિક્ષક સામે ગુનો નોંધાયો. મૃતક વિદ્યાર્થીના પિતાએ નોંધાવી ફરિયાદ. જિલ્લા શિક્ષણ વિભાગે તપાસ હાથ ધરી. મોરબી એલસીબીને મળી મોટી સફળતા. મોરબી, રાજકોટ, રાધનપુર અને થરાદ મળી કુલ 17 બાઇક ચોરીનો ભેદ ઉકેલાયો. એલસીબીની ટીમે 6.5 લાખની કિંમતની 16 મોટરસાયકલ જપ્ત કરી. હરેશ પુનિયા નામના રાજસ્થાની શખ્સની ધરપકડ. જૂનાગઢમાં પ્રથમ વખત મહિલા આરોપી સામે ગુજસી ટોકનો ગુનો નોંધાયો. 5 ગુનામાં સંડોવાયેલ એક આગેવાન રાજુ સોલંકીના પત્ની હંસા સોલંકી સામે ગુનો નોંધાયો. હાલ રાજુ સોલંકી, તેમનો પુત્ર અને ભાઈ પણ ગુજસી ટોકના ગુનામાં જેલમાં બંધ. સુરતમાં ઝડપાયેલ ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડ અને હવાલા કૌભાંડ મામલાનો ખુલાસો. કુખ્યાત આરોપી આરિફ મિંડીના પુત્રની ધરપકડ. ફ્રોડના પૈસાથી ગોલ્ડ સ્મગલિંગમાં કરાતું હતું રોકાણ. 90 લાખનું ગોલ્ડ સ્મગલિંગ કરી સુરત લવાયું હતું. અમદાવાદ મહેસાણા હાઇવે પર ટ્રિપલ અકસ્માત. મહેસાણાના મંડાલી ગામ નજીક હાઇવે પર રિક્ષા, ટ્રક અને ટ્રેલર વચ્ચે અકસ્માત. સદ્દસીબે જાનહાની નહીં. ટ્રેલરના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ ઘટના બની. અકસ્માતના પગલે ટ્રાફિક જામ સર્જાયો. અમદાવાદમાં સડેલા બટાકાથી સમોસા બનાવ્યા હોવાનો વીડિયો વાયરલ. ગ્રાહકે બગડેલ બટાકા સાથેનો વીડિયો કર્યો વાયરલ. પ્રભાત ચોક પાસે આવેલા સિટી સમોસાનો વીડિયો વાયરલ. સમોસાની દુકાનમાં જોવા મળી ગંદકી. ગ્રાહકની ફરિયાદ બાદ એએમસીએ નથી કરી કાર્યવાહી. અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે હેલ્મેટને લઈ રિયાલિટી ચેક. હેલ્મેટ પહેરેલા કર્મચારીઓએ નિર્ણયને આવકાર્યો. હજુ પણ કચેરીના કેટલાક કર્મચારીઓ પરિપત્રને અવગણતા નથી. સુરેન્દ્રનગરમાં લીંબડી રાજકોટ હાઇવે પર સર્જાયેલ ગમખ્વાર અકસ્માતને લીધે સર્જાયો લાંબો ટ્રાફિક જામ. કેમિકલ ભરેલ ટેન્કર અને ડમ્પર વચ્ચે અકસ્માત થતા હાઇવેની બંને સાઇડ વાહનોની 10 કિલોમીટર લાંબી કતારો લાગી. વાહન ચાલકોને છે હાલાકી.
સુરતમાં બેકાબૂ કાર ચાલકે બાઇક ચાલકને ટક્કર મારી, બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત. ભાજપના ખેસવાડી કારે સર્જ્યો અકસ્માત, ઘટના બાદ કાર ચાલક ફરાર. સુરતમાં અકસ્માત કેસમાં ભાજપ કાર્યકર્તાની ધરપકડ, કાર ચાલકે બાઇકને ટક્કર મારતા કાપડના વેપારીનું થયું હતું મોત. અકસ્માત બાદ કાર ચાલક સ્થળ પરથી થયો હતો ફરાર. સુરતમાં પિકઅપ વાન ચાલક બન્યો યમદૂત, બેફામ ચાલકે બાઇક સવાર જમાઈ અને સાસુને અડફેટે લેતા સાસુનું કમકમાટીભરી મોત નીપજ્યું. કરવા ચોથની સામગ્રી લેવા જતા બન્યો બનાવ, પોલીસે બેફામ પિકઅપ વાન ચાલક સામે કાર્યવાહી હાથ ધરી. સુરતના જાણીતા પરાગ સાડીના માલિકને ધમકી આપનાર આરોપીને કોર્ટમાં રજૂ કરાયો. વર્ષ 2003માં અભિનેત્રી શિલ્પા શેટ્ટીની માતાના કહેવા પર આપી હતી જાનથી મારવાની ધમકી, 3 લાખ રૂપિયાની ઉઘરાણી માટે આપી હતી ધમકી. જૂનાગઢ એલસીબી પોલીસને મળી મોટી સફળતા, કુખ્યાત ગુનેગાર કાળા દેવરાજ રાડાને જૂનાગઢ પોલીસે ઝડપી પાડ્યો. 107 ગુનામાં સંડોવાયેલ કાળા દેવરાજને પોલીસે દબોચ્યો. નિવૃત્ત આઈપીએસ અધિકારીના નામે મેસેજ કરી છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ, ફર્નિચર વેચવાના બહાને 91,500 રૂપિયા પડાવ્યા. સીઆરપીએફના અધિકારીની બદલી થતા સામાન વેચવાના બહાને ક્યુઆર કોડ મોકલી ઠગાઈ આચરી. આણંદના ખંભાતમાં રેલવે લાઇન પર લોકોએ ફરીવાર ટ્રેન રોકી, સાસેજ પાસે સતત રેલવે ફાટક બંધ રહેતા ગ્રામજનોએ રોષે ભરાઈ આણંદ ખંભાતની ટ્રેન રોકી. ગત શુક્રવારે પણ પેટલાદ પાસે ટ્રેન રોકવામાં આવી હતી. પાટણના સાંતલપુરમાં ઉઠી દારૂબંધીની કડક પાલનની માંગ, મઢુતરા ગામના રહીશોએ દારૂનો કારોબાર બંધ કરાવવાની માંગ કરી. દારૂબંધી માત્ર કાગળ પર હોવાના ગ્રામજનોએ લગાવ્યા આરોપ. મોરબીમાં દ્વારિકા પીઠાધીશ્વર જગદગુરુ શંકરાચાર્ય શ્રી સદાનંદ સરસ્વતી મહારાજની ધર્મસભા યોજાઈ. પાંજરાપોળમાં નવા પ્રોજેક્ટ માટે ભૂમિપૂજન કરાયું. મોરબી અને વાંકાનેરના ધારાસભ્ય સહિત અનેક લોકોએ આપી હાજરી. અમદાવાદના શીલજમાં દેરાસરના ભૂમિપૂજન માટે પહોંચ્યા સીએમ ભૂપેન્દ્ર પટેલ. લીલા સમોર જૈન ટ્રસ્ટ દ્વારા જૈન દેરાસરનું કરાઈ રહ્યું છે નિર્માણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આપી હાજરી. રાજ્ય સરકાર દ્વારા ગૌમાતા પોષણ યોજના સહિત અન્ય જીવદયાના નિર્ણયને નાગરિકોએ આવકાર્યો. ગૌમાતા અને જીવદયા માટેના નિર્ણય લેવા બદલ સમસ્ત મહાજન સમાજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું કર્યું અભિવાદન. અમદાવાદના નવા નરોડાના ધરણીધર એવન્યુમાં બૌદ્ધિષ્ઠ સાધુઓને આમંત્રિત કરાયા. 10 દિવસના વિહાર દરમિયાન બૌદ્ધ ધર્મની રહેણી કરેણીથી અવગત થયા સાધુઓ. સોસાયટીના રહીશોએ ગુલાબના પુષ્પો સાધુઓનું સ્વાગત કરી ધન્યતા અનુભવી. દિલ્હીના રોહિણીમાં સીઆરપીએફ સ્કૂલની બહાર થયેલા બ્લાસ્ટ મામલે તપાસનો ધમધમાટ. આઈઈડી બ્લાસ્ટ કરાયો હોવાની આશંકા. ખાલિસ્તાનના સમર્થક જૂથે શાળાની બહાર વિસ્ફોટ કર્યાની દિલ્હી પોલીસે આશંકા વ્યક્ત કરી. શાળાની બહાર થયેલા પાવરફુલ ઝટકાથી વાહનો અને દુકાનોના કાચ તૂટ્યા હતા. ફોરેન્સિક નિષ્ણાતે કહ્યું, તપાસ દરમિયાન ક્રૂડ બોમ્બ જેવી સામગ્રી મળી આવી છે. શાળાની બહાર બ્લાસ્ટ મામલે ગૃહ મંત્રાલયે માંગ્યો રિપોર્ટ. દિલ્હીના રોહિણીમાં સીઆરપીએફ શાળાની બહાર થયો હતો રહસ્યમય વિસ્ફોટ. સીઆરપીએફ શાળાની બહાર અચાનક વિસ્ફોટ થતાં તંત્ર દોડતું થયું. વિસ્ફોટ થયા પાછળનું કારણ અકબંધ. અલગ અલગ તપાસ એજન્સીઓ અને પોલીસે તપાસ હાથ ધરી. બિહારના કિશનગંજ જિલ્લામાં ચોરીની ઘટનાઓમાં વધારો. એક દિવસમાં 1.5 ડઝન જગ્યાએ ચોરી થતા ચકચાર. તિટીહા ચોકના એક દુકાનમાં ચોરીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. પોલીસે તસ્કરોના ફોટા જાહેર કરી સ્થાનિકોને મદદ માટે કરી અપીલ. બિહારના બાગપતમાં કિસાન સંઘના કાર્યકર્તાઓએ કરી બબાલ. ટોલટેક્સ વિના ગાડી જવા દેવાની કરી કિસાન સંઘના કાર્યકર્તાઓએ માંગ. કર્મચારીઓએ ટોલટેક્સ વિના જવાની ના કહેતા તોડફોડ કરી કર્મચારીને માર મરાયો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. રાજસ્થાનના ઝુંઝુનુમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો. બાલાજી મંદિરમાં એક વર્ષમાં 5મી વખત ચોરીની ઘટના. દિવાલ પર ચઢીને મંદિરમાં ત્રાટક્યા હતા તસ્કરો. દાનપેટીમાંથી રોકડની ચોરી કરીને ફરાર થયા. ચોરી કરતા તસ્કરો સીસીટીવીમાં કેદ. રાજસ્થાનના ઉદયપુરમાં દીપડાના આંટાફેરા. રહેણાંક વિસ્તારમાં દીપડાએ લટાર મારતા સ્થાનિકોમાં ભયનો માહોલ. દીપડાના આંટાફેરા સીસીટીવી કેમેરામાં કેદ. વન વિભાગે દીપડાને પકડવા તજવીજ હાથ ધરી. રાજસ્થાનના અલવરમાં ફટાકડાની ફેક્ટરીમાં લાગી વિકરાળ આગ. આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા. કર્મચારીઓમાં અફરાતફરીનો માહોલ. ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબૂ. રાજસ્થાનના માંઢળમાં ઘાસ ભરેલા પિકઅપ વાનમાં લાગી આગ. જીવતો વીજવાયર અડી જતા પિકઅપ વાનમાં આગ ભભૂકી. આગ લાગતા ઘાસચારો બળીને ખાક. હરિયાણાના કરનાલ હાઈવે પર બસ અને ટ્રક વચ્ચે સર્જાયો અકસ્માત. જોરદાર ટક્કર થતા ટ્રકનું કચર ઘાણ નીકળ્યું. સદનસીબે બસમાં સવાર મુસાફરો સુરક્ષિત. ઘટનાને પગલે વાહન ચાલકો અટવાયા.
हरिद्वार में जंगली हाथी आतंक, खेतर में हाथीए आटाफेरा मरता ग्रामजनों में भयनो माहौल, हाथीए लटार मरता तैयार पाक नुकसान, हाथी आतंक वीडियो थयो वायरल। बिहार बगहा में झेरीलो सांप चढ़ी आता लोग में अफरातफरी माहौल, घर मुख्य दरवाजा पास सांप ने जोता परिवारजनों में भय, वन विभाग की टीमें सांपन रेस्क्यू करता लोगए राहत श्वास लीधो। बिहार नवादा में 10 महीना बाड़के सांप ने बच्चा ने मोढ़ा में दबोचियो, बाड़कना पिताए सांप ने बाहर काढ़ो, घटना ने पगले परिवारजनों में हड़कंप मची गयो, डॉक्टरे बाड़क ने तपास करता बाड़क तंदुरस्त जाहिर कराता परिवार हाशकारो अनुभव्यो। उत्तर प्रदेश नोएडा में निर्माणाधीन इमारत धराशायी थी दुर्घटना में 4 श्रमिकों इजाग्रस्त थे, इजाग्रस्तों ने सारवार माटे खसेड़ाया, काटमाळ हटावा की कामगिरी हाथ धराई। दिल्ली में यमुना नदी की दशा दयनीय, कालिंदी कुंज विस्तार में यमुना नदी में झेरी फीणनु साम्राज्य यथावत, वायु प्रदूषण और जल प्रदूषण ने कारण दिल्ली ना हाल बेहाल। देश की राजधानी दिल्ली में वध्यु प्रदूषण प्रमाण, दिल्ली में सतत नीचे जई रह्यो छे एर क्वालिटी इंडेक्स, वायु प्रदूषण वधता लोकोनु श्वसन तंत्र नबळू पड़व सहित बीमारी जोखम वध्यु। उत्तर प्रदेश ना कानपुर में पण वध्यु प्रदूषणनु प्रमाण, शहर नो एर क्वालिटी इंडेक्स खूब ज नबळो, सतत वधी रहेला प्रदूषण ने लई तंत्र चिंतित। उत्तर प्रदेश ना मुरादाबाद में पण वायु प्रदूषणनु प्रमाण वध्यु, अनेक विस्तारों में प्रदूषणनु धुम्मस जोवा मळ्यु, हवानी गुणवत्ता बगड़ता लोकोने श्वास लेवामां समस्या सर्जावानी भीति। पंजाब ना अमृतसर में खेडूतोए सळगावी पराळी, प्रतिबंध छतां खेडूतो पराळी सळगावता होय तेवा दृश्यो सामे आव्या। जलंधर में पण खेडूतोए पराळी सळगावी, पराळी सळगावाना कारणे हवानुं प्रदूषण थतुं होवाथी पराळी सळगावा पर लगावायो छे प्रतिबंध, नियमोनी अवगणना करी खेडूतो सळगावी रह्या छे पराळी। लुधियाणामां पण खेडूतोए बेखौफ थईने सळगावी पराळी, पराळी सळगावाना कारणे धुमाड़ाना गोटे गोटा उड्या। दिवाळीने लई रोशनीथी जगमगी रही छे अयोध्या नगरी, तंत्र तरफथी कराई रही छे श्रीराम नगरीने रोशनीथी सजावानी कामगीरी, दिवाळीए थनारा दीपोत्सवीने लईने लोकोमां अनेरो उत्साह। दिवाळीना तहेवारने लई तैयारीओनो धमधमाट, श्रीरामनगरी अयोध्यामां चाली रही छे दिवाळीनी तैयारी, रंगरोगान उपरांत विविध घाट अने रस्ताओ पर कराई रही छे सफाई। राजस्थानना जयपुरमां पण दिवाळीने लई तैयारीओनो धमधमाट, लोकल फॉर वोकलने लई माटीना दीवा अने गृह सुशोभनी वस्तुओ लेवानो क्रेझ, आ वर्षे वधु दीवड़ा बनावानो लक्ष्य। राजकोटमां दिवाळीनी तड़ामार तैयारीओ, दिवाळीओनी वधती मांगने लई आ वखते माटीनी मांगमां थयो वधारो, कारीगरो बनावी रह्या छे माटीना रंगबिरंगी दीवड़ाओ। दिवाळीना वेकेशन में फरवा जवू मोघू पड़शे, फ्लाइट ना भाड़ा में 5-20 हजार नो वधारो, दुबईनी राउंड ट्रीप 45-50 हजार में पड़शे, बाली थाईलैंड हॉट फेवरिट, केरल काश्मीर ना जवानो पण क्रेज वध्यो। अमदावाद शहर में उत्पन्न थता घन कचरामांथी उत्पन्न कराशे वीजळी, वेस्ट टू एनर्जी प्रोजेक्ट हेठळ प्रतिदिवस 350 मेगावॉट वीजळी उत्पन्न करवामां आवशे, अमदावाद मनपा अने खानगी कंपनी द्वारा कराया करार। मार्ग अकस्मातों ने लई गांधीनगर में योजाई कॉन्फरेंस, देशभरना 20 राज्यना ट्रांसपोर्ट कमिश्नर रह्या हाजर, मोटर व्हीकल कायदाना अमलीकरण साथे रोड सेफ्टी सुदृढ़ बनावा कराई चर्चा। नर्मदाना राजपीपळामां माताजीना गरबाने पक्षीघर बनावीने सेवा कार्य, नीरज पटेल छेल्ला 5 वर्षथी करे छे पक्षीओनी सेवा, अत्यार सुधीमां 10 हजार माळा बनावी वितरण करी पक्षीओने आसरो आपवा करी अपील। आ वर्षे 2100 जेटला गरबा लावी तेना माळा बनाव्या, खेतरोमां वृक्ष पर लगावा लोकोने करी अपील, माळा बनावी निःशुल्क वितरण करता नीरज पटेलनी कामगीरीने लोकोए बिरदावी। वलसाड जिला पोलीसे हाथ धर्यो अभियान, मिलकत धारकोए घर भाड़े आपता पहला भाड़ा करार करावो जरूरी, सिटीजन फर्स्ट एपमां रजिस्ट्रेशन करावो पण फरजियात। जाहिरनामाना भंग बदल 25 વધુ લોકો સામે કાયદેસરની કાર્યવાહી, ભાડે અપાતી ચાલી કે મિલકતોમાં સીસીટીવી પણ ફરજિયાત, વલસાડ જિલ્લામાં ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા વિશેષ અભિયાન। પીએમ મોદીના ગુજરાત પ્રવાસને લઈ પૂરજોશમાં તૈયારીઓ, 28 ઓક્ટોબરે પીએમ મોદી 2 કાર્યક્રમમાં ભાગ લેશે, અમરેલીના દુધાડા ગામે ભારત માતા સરોવરનું ઉદઘાટન કરશે। વડોદરામાં પ્રધાનમંત્રી મોદી અને સ્પેનના પ્રધાનમંત્રી સાંચેજનો રોડ શો યોજાશે, ટાટા એડવાન્સ સિસ્ટમના એરક્રાફ્ટ પ્લાન્ટની અંતિમ એસેમ્બલી લાઇનમાં ઉદઘાટનના સમારંભમાં હાજરી આપશે, 2.5 કિલોમીટરના રોડ શો માટે તંત્રની તૈયારી। 30 ઓક્ટોબરે વડાપ્રધાન મોદી આવશે નર્મદા, સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે 31 ઓક્ટોબરે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણીમાં આપશે હાજરી, વોકવે સોલાર પ્લાન્ટ સબ ડિસ્ટ્રિક્ટ ટ્રોમા હોસ્પિટલ સહિતના પ્રકલ્પોનું પીએમ કરશે લોકાર્પણ।